કિલોમીટરનો પરિચય ભાગ 2. આજે તમે શીખશો અંતરને 2 એકમની સાથે કેવી રીતે લખી શકાય છે અને 2 જુદા જુદા એકમોમાં આપેલી 2 લંબાઈને કેવી રીતે ઉમેરી અને બાદ કરી શકાય. હું ફરવા માટે નૈનીતાલ જઈ રહ્યો છું. બરાબર. અને અમે લોકો જયપુર જવાના છીએ. નૈનીતાલ અહીંયાથી 300 કિલોમીટર દૂર છે. બરાબર. અને જયપુર અહીંયાથી 280 કિલોમીટર દૂર છે. મને લાગ્યું કે તું પૂછીશ કે કિલોમીટર શું હોય છે. ના, એ તો મને ખબર છે. કિલોમીટર લંબાઈ માપવા માટેનો એક એકમ હોય છે. કાલે પપ્પાએ સમજાવ્યું. મને પણ ગઈકાલે પપ્પાએ સમજાવ્યું. જો નૈનીતાલ 300 કિલોમીટર છે અને જયપુર 280 કિલોમીટર છે, તો આનો અર્થ થયો કે જયપુર અને નૈનીતાલ વચ્ચેનું અંતર ફક્ત 20 કિલોમીટર છે. આનો અર્થ આપણે નૈનીતાલ જતી વખતે જયપુર પણ ફરી શકીએ છીએ. પપ્પાને કહેજે કે આપણે બંને જગ્યાએ ફરી શકીએ છીએ. છેવટે બંનેની વચ્ચે ફક્ત 20 કિલોમીટરનું જ અંતર છે. પપ્પા, આ વખતે આપણે નૈનીતાલની સાથે સાથે જયપુર પણ ફરવા જઈ શકીએ છીએ ને? ના, બંને વચ્ચે ખૂબ જ અંતર છે. હમણાં નૈનીતાલ જઈએ છીએ અને પછી ક્યારેક જયપુર જઈશું. ના પપ્પા, નૈનીતાલ અને જયપુર વચ્ચે વધારે અંતર નથી, ફક્ત 20 કિલોમીટરનું જ અંતર છે. ના જીગર, બંને વચ્ચે 580 કિલોમીટરનું અંતર છે. ના, મેં અને રાહુલે ગણતરી કરી છે. નૈનીતાલ 300 કિલોમીટર છે અને જયપુર 280 કિલોમીટર. બંનેને બાદ કરીશું તો 20 કિલોમીટર જ વધશે. હા, પરંતુ બંનેને ઉમેરીશું તો 580 કિલોમીટર આવશે. હા, પણ ઉમેરીશું કેમ? જો આપણે અહીંયા છીએ, અહીંયાથી જો આપણે જમણી બાજુ જઈશું તો 300 કિલોમીટર દૂર નૈનીતાલ આવશે અને જો અહીંયાથી ડાબી બાજુ જઈશું તો 280 કિલોમીટર દૂર જયપુર આવશે. હવે તું કહે કે જયપુરથી નૈનીતાલની વચ્ચે કેટલું અંતર છે? બંનેની વચ્ચે તો 580 કિલોમીટરનું અંતર થયું. એટલે આપણે આ વખતે જયપુર નહીં જઈ શકીએ, પછી ક્યારેક જઈશું. સારું પપ્પા. તને અંતરને સંબંધિત એક બીજો પ્રશ્ન પૂછું છું. પૂછો. મારી ઓફિસ અહીંયાથી 3 કિલોમીટર 400 મીટર દૂર છે. આનો શું અર્થ થયો? એ તો હું જાણું છું. લંબાઈને 2 જુદા જુદા એકમો દ્વારા પણ જણાવી શકાય છે અને એનો અર્થ એ થયો કે તમારી ઓફિસ 3 કિલોમીટર અને 400 મીટર દૂર છે. સાચું જણાવ્યું તે. હવે એ જણાવ કે મારે ઓફિસ જવા અને આવવા માટે કુલ કેટલી મુસાફરી કરવી પડે છે? તમે ઓફિસ જવા માટે 3 કિલોમીટર 400 મીટર જાઓ છો અને પછી 3 કિલોમીટર 400 મીટર પરત આવો છો, તો આ બંને સંખ્યાઓને ઉમેરી દઈશું. એકદમ સાચું. હવે ઉમેરીજો. તેમને કઈ રીતે ઉમેરાશે એ તો મને ખબર નથી પડતી. જો આપણે સંખ્યાઓને ફક્ત ત્યારે જ ઉમેરી શકીએ છીએ જ્યારે તેમના એકમ એક સરખા હોય. એટલે અહીંયા આપણે મીટરના મૂલ્યને મીટર સાથે ઉમેરીશું અને કિલોમીટરના મૂલ્યને કિલોમીટર સાથે ઉમેરીશું. જો ફક્ત મીટરના મૂલ્યને ઉમેરીશું તો જવાબ આવશે 800 મીટર અને કિલોમીટરના મૂલ્યને ઉમેરીશું તો જવાબ આવશે 6 કિલોમીટર. એનો અર્થ કે તમે 6 કિલોમીટર 800 મીટર અંતર ઓફિસ જવા અને આવવામાં કાપો છો. એકદમ સાચું જણાવ્યું જીગર. હવે એક છેલ્લા પ્રશ્નનો જવાબ આપ. હું 7 કિલોમીટરથી કેટલું ઓછું અંતર કાપું છું? 7 કિલોમીટરમાંથી જો 6 કિલોમીટર 800 મીટરને બાદ કરી દેવામાં આવે તો તમારા પ્રશ્નનો જવાબ ખબર પડી જશે. સાચું છે. હવે બાદ કરીને જો. અહીંયા 7 કિલોમીટરની પાછળ મીટર નથી લખ્યું, તો કઈ રીતે બાદ કરીશું એ સમજમાં નથી આવતું. આ પણ સરળ છે. તું એક કામ કર, બંને અંતરને મીટરમાં બદલી લે. 7 કિલોમીટરને મીટરમાં બદલવા માટે તેનો 1000 સાથે ગુણાકાર કરીશું તો આ થયા 7000 મીટર. બસ એવી જ રીતે 6 કિલોમીટરને 1000 સાથે ગુણાકાર કરવાથી જવાબ આવશે 6000 મીટર અને તેમાં 800 મીટર ઉમેરવાથી જવાબ આવશે 6800 મીટર. એકદમ સાચું. હવે તેને બાદ કરી શકીએ છીએ કેમ કે બંનેના એકમ સરખા છે. બાદ કરવાથી જવાબ આવશે 200 મીટર. એટલે તમારે દરરોજ 7 કિલોમીટર અંતર કાપવા માટે
200 મીટરનું અંતર હજી વધારે કાપવું પડશે. શાબાશ જીગર. આજે તમે શીખ્યા અંતર અથવા લંબાઈને 2 એકમમાં પણ લખી શકાય છે, જેમ કે 3 કિલોમીટર 400 મીટર. બે લંબાઈના મૂલ્યોને ત્યારે જ એકબીજા સાથે ઉમેરી અથવા બાદ કરી શકાય છે જ્યારે તે એક જ એકમમાં લખ્યા હોય.